हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવશું એકદમ સ્વાદિષ્ટ અને નવા મસાલા સાથે ગુવારનું શાક। તો ફ્રેન્ડ્સ, ગુવારનું શાક તો બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ આજનું શાક એક અલગ રીતે બનેલું છે। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે ગુવારનું શાક। गुवारનું શાક બનાવવા માટે અહીં અમે 250 ગ્રામ દેશી ગુવાર લીધેલો છે। ગુવાર એકદમ સરસ તાજો અને કૂણો લેવાનો આ રીતે, અને ગુવાર સમારી અને આ રીતના મેં મોટા ટુકડા કરી લીધા છે। તમે ઈચ્છો તો આના નાના ટુકડા પણ કરી શકો છો। તો સમારેલો ગુવાર સાઈડ પર રાખી દેશું અને શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું। તો મસાલો બનાવવા માટે અહીં અમે 8 થી 10 કળી લસણની લીધેલી છે। તમે આ નાની કળી છે એટલે મેં 8 થી 10 લીધી છે। તમે લસણની મોટી કળી લેતા હોય તો 5 થી 6 લઈ શકો છો, અને લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। અહીં અમે ખાંડણી લીધેલી છે, લસણ ખાંડી લેશું। અહીંયા લસણ ખાંડી લીધું છે, ખાંડેલું લસણ એક બાઉલમાં લઈ લેશું। લસણ ખાંડી અને બાઉલમાં લઈ લીધું છે। અહીંયા 20 થી 25 દાણા શેંગદાણા લીધેલા છે। કાચી જ મગફળી લીધી છે, મગફળી પણ ખાંડી લેશું। તો ખાંડેલા શેંગદાણા પણ લસણ સાથે લઈ લેશું। લસણ અને શેંગદાણાની સાથે આપણે બાકીના મસાલા પણ કરી લેશું, જેમાં 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછો કરી શકો છો। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ લીધેલી છે। ખાંડ તમને શાકમાં કડ્યો સ્વાદ પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો, પરંતુ ગુવાર થોડો કડછો હોવાથી ખાંડ નાખશો તો બધા સ્વાદને બેલેન્સ કરશે। બધો મસાલો મિક્સ કરી લેશું। તો અહીંયા શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે। બાકીના 2 મસાલા આપણે શાકમાં આગળ ઉમેરશું। હવે શાક બનાવશું। શાક બનાવવા માટે ગેસ ઉપર કુકર મૂકેલું છે। કુકરમાં 2 ચમચી તેલ મૂકશું। તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે શાકમાં વઘારમાં આપણે અજમો મિક્સ કરશું। અજમો નાખવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવશે, સાથે ગુવારનું શાક પચવામાં પણ હળવું રહેશે। તો ગમે ત્યારે ગુવારનું શાક બનાવો, વઘારમાં અજમો નાખશો તો શાકનો સ્વાદ ડબલ થઈ જશે। અજમો તેલમાં સારી રીતે કકડી ગયો છે। ચપટી હિંગ નાખશું, અને અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટું સમારીને રાખેલું છે। ટમેટું, હિંગ અને અજમા સાથે મિક્સ કરી દઈશું। ગુવારનું શાક તો લગભગ ઘરમાં બનતું જ હોય છે, અને બધા કંઈક અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ આજનું ગુવારનું શાક આપણે એક અલગ મસાલા સાથે અને નવી રીતે બનાવ્યું છે। તો વિડીયો પૂરેપૂરો જોજો, અને તમને પસંદ પડે તો તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરજો। તો ટમેટાં આપણે સારી રીતે સાંતળી લીધા છે। અહીં આપણે સ્પેશિયલ મસાલો તૈયાર કરીને રાખેલો છે, એ ટમેટાં સાથે મિક્સ કરી દઈશું। ગેસની આંચ ધીમી જ રાખશું। આ રીતે ટમેટા સાથે મસાલો સાંતળવાથી મસાલો એકદમ સરસ સતળાઈ જશે અને મસાલાની ખૂબ જ સરસ સુગંધ આવશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણો મસાલો ટમેટા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, અને તેલ અલગ પડવા માંડ્યું છે। તો સમારીને રાખેલો ગુવાર આપણે મસાલા સાથે મિક્સ કરી દઈશું। ગુવાર ઉપયોગમાં લેતા પહેલાં સારી રીતે ધોઈ અને પછી જ ઉપયોગમાં લેવાનો। ગુવાર પણ મસાલા સાથે મિક્સ કરી લેશું। ફ્રેન્ડ્સ, મારા ઘણા વ્યુઅર્સ એવા છે કે જેઓ સ્ટડી કરતા હોય અને પીજીમાં રહેતા હોય, તો એના માટે થઈને આપણી કાઠિયાવાડી ચેનલમાં મોસ્ટલી બધા શાકની રેસીપી મૂકેલી છે। તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપને પણ શેર કરીને કહી શકો છો કે આપણા કાઠિયાવાડી સ્વાદમાં તમને કોઈ પણ શાકની રેસીપી મળી રહેશે, અને હજી પણ તમારે કોઈ પણ નવા શાકની રેસીપી જોવી હોય તો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો। એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ। તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડી વારમાં જ મસાલો ગુવાર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે।
શાક બનાવવામાં થોડી નાની નાની બાબતનું તમે ધ્યાન રાખશો તો તમારું શાક પરફેક્ટ જ બનશે. શાકમાં હંમેશા આ રીતે મસાલો સંતળાઈ જાય પછી જ પાણી ઉમેરવાનું. શાકમાં પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. જો તમે શાક વઘારી અને તરત જ પાણી ઉમેરી દેશો તો તેલ અને મસાલો બિલકુલ છૂટો નહીં પડે. પરિણામે તમારું શાક એકદમ પીળું દેખાશે અને શાકનો સ્વાદ પણ બરોબર નહીં આવે. તેલ સાથે મસાલો સારી રીતે સંતળાઈ ગયો હશે તો ઓછા તેલમાં પણ તમારું શાક એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે. હવે આપણો ગુવાર મસાલા સાથે એકદમ સારી રીતે સંતળાઈ ગયો છે તો એક નાનો ગ્લાસ પાણી મિક્સ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગુવારના શાકમાં પાણી મિક્સ કર્યા ભેગું જ આપણો તેલ અને મસાલો ઉપર આવી ગયો છે. આ રીતે તમે મસાલો સાંતળીને કરશો તો તરત જ આ રીતે તેલ અલગ પડી જશે. હવે ઢાંકણ ઢાંકી અને કુકરમાં આપણે 4 સીટી થવા દેશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. અહીંયા કુકરમાં 4 સીટી થઈ ગઈ છે. શાક ચેક કરી લઈએ. વાવ, કલર તો તમે જુઓ, એકદમ સરસ કલર આવેલો છે. ગુવાર ચેક કરી લઈએ. ગુવાર પણ એકદમ સરસ બફાઈ ગયો છે. શાક સર્વ કરશું. તો અહીંયા મેં તૈયાર થયેલું શાક ગરમ ગરમ ફુલકા રોટી અને રાયતા મરચાં સાથે સર્વ કરેલું છે. રાયતા મરચાંનો વિડીયો હું ઓલરેડી તમારી સાથે શેર કરી ચૂકી છું. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ફ્રેન્ડ્સ, તૈયાર છે લસલસતું એકદમ સરસ સ્વાદિષ્ટ એવું ગુવારનું શાક. આ શાક અત્યારે આપણે રોટલી સાથે સર્વ કરેલું છે, પણ જો તમને બાજરાના રોટલો કે ભાખરી ખાવી પસંદ હોય તો આ શાક તમે રોટલા સાથે ચોળીને ખાશો તો બહુ મજા આવશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને નવા મસાલા સાથે બનેલા ગુવારના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.